સવારનો નાસ્તો અને ઇંગ્લિશમાં કહેવાતા બ્રેકફાસ્ટ શબ્દનો અર્થ ખૂબ અર્થપૂર્ણ છે. બ્રેક એટલે તૂટવું અને ફાસ્ટ એટલે ઉપવાસ. ટૂંકમાં આખી રાતના ઉપવાસને સવારે તોડે તે બ્રેકફાસ્ટ. તો કિચન સિરીઝમાં આજથી શરૂ થતી સવારના નાસ્તાની સિરીઝમાં અલગ અલગ વાનગીઓમાં આજે રવિવારનો નાસ્તો ગુજરાતીઓનો ફેવરિટ બનાવશું. અને આ એવી રીતે બનાવશું જેથી સ્વાદ સાથે પ્રોટીન વિટામિનથી ભરપૂર હોય અને જલ્દી પણ બની જાય. બનાવવાની શરૂઆત એક પોળા બાઉલમાં 1 કપ ઘઉંનો લોટ લઈશું. તેમાં અડધો કપ બાજરીનો લોટ પણ ઉમેરશું અને 1/3 કપ બેસન ઉમેરશું. તેની સાથે મેં રાત્રે મગદાળ અને ચોખાની સાદી ખીચડી બનાવી હતી તો તે 1 વાટકી ઉમેરશું. જો ભાત વધ્યા હોય ને તો તે ઉમેરવાના અને કાંઈ પણ ના હોય ને તો પણ ચાલે. તેની સાથે 1 ગાજરનું ખમણ ઉમેરી દઈશું. 1 નાના કેપ્સિકમનું ખમણ પણ કરી અને ઉમેરી દેવાનું છે. સાથે 1 નાનો ટુકડો દૂધીને પણ ખમણી રાખી છે તો તે પણ ઉમેરશું. તેની સાથે 1 નાનો બાઉલ કસૂરી મેથી લીધી છે. જો લીલી મેથીની ભાજી હોય ને તો તે ઉમેરવાની. સાથે 2 ટીસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરશું. જો સવારમાં લસણ ના ખાતા હોય ને તો લસણ નહીં ઉમેરવાનું. 1 નાનો બાઉલ સમારેલી કોથમીર ઉમેરશું. હવે મસાલો પણ કરી લઈએ. જેના માટે 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 3/4 ટીસ્પૂન મીઠું ઉમેરશું. 3/4 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂન ખાંડ પણ ઉમેરશું. હવે 1 ટીસ્પૂન સફેદ તલ પણ ઉમેરી દેવાના છે. તેની સાથે છેલ્લે 1 ટીસ્પૂન તેલ ઉમેરશું. હવે સૌથી છેલ્લે 1/8 કપ દહીં ઉમેરશું. બધું ઉમેરાઈ જાય ને એટલે હાથ વડે મિક્સ કરવાનું છે જેથી ખીચડી, લોટ, વેજીટેબલ, મસાલા દહીં સાથે મિક્સ થઈ જાય અને એ પછી આપણને ખ્યાલ આવે કે કેટલું પાણી ઉમેરવું પડશે. અહીં હવે મિક્સ કરતાં બધું સરસ મિક્સ થઈ ગયું છે તો હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જાય અને લોટ બાંધવાનો છે. અહીં હવે લોટ બંધાઈ ગયો છે અને ખીચડી તથા દહીંને કારણે લોટ સોફ્ટ પણ થયો છે. તો ઉપરથી 1 ચમચી જેટલું તેલ ઉમેરી દઈશું અને લોટને મસળી લેવાનું છે. આજે રવિવાર માટે ઘરમાં બધાના ફેવરિટ થેપલા બનાવવાના છીએ પણ ટેસ્ટ સાથે હેલ્થ જળવાઈ રહે ને એટલા માટે મસાલેદાર અને વેજીટેબલથી ભરપૂર થેપલા બનાવ્યા છે. અહીં લોટ મસળાઈ ગયો છે તો લોટને કૂણવા દેવાની બિલકુલ જરૂર નથી. આપણે ડાયરેક્ટ જ હવે લુવા બનાવી લઈશું. ખીચડી અને વેજીટેબલ સાથે મિક્સ લોટના બનતા થેપલા નોર્મલ થેપલા કરતાં થોડા વધારે થિકનેસના હોય છે એટલે થોડા મોટા લુવા બનાવ્યા છે. હવે એક લુવાને કોરા લોટમાં બોળી લઈશું અને લુવાની કિનારી બાંધતા જઈ અને થેપલું વણી લેવાનું છે. થેપલું વણાઈ જાય ને એટલે ઉપરથી થોડા સફેદ તલ પણ સ્પ્રેડ કરી દઈશું. તલ સ્પ્રેડ થઈ ગયા પછી થોડા એવા ઉપરથી વણી લેવાના છે જેથી તલ છે ને તે થેપલામાં બરાબર ચીપકી જાય. વણેલા થેપલાને ગેસની લો ફ્લેમ પર ગરમ થતા તવામાં ઉમેરી દેવાનું છે જેથી તે શેકાવા લાગે. ગેસની મીડિયમ ફ્લેમ પર થેપલું શેકાય છે ને તો બીજું થેપલું પણ વણતા જઈશું. આ થેપલું વણાઈ જાય ને એટલે શેકાતા થેપલાની સાઈડ ચેન્જ કરશું. સાથે સાથે વણાતા થેપલામાં તલ સ્પ્રેડ કરી અને ફરી વણી લઈશું. આ થેપલું વણાઈ અને તૈયાર છે. બીજી બાજુ શેકાતા થેપલાની સાઈડ ચેન્જ કરી અને હવે તેમાં ચારેય બાજુ તેલ ઉમેરી દઈશું અને ત્યાર પછી પ્રેસ કરતા જઈ અને સાઈડ ચેન્જ કરતા જઈ થેપલું અંદર સુધી ચડી જાય ને અને પડ ગોલ્ડન બ્રાઉન થાય ને તેવું શેકશું. દહીંના કારણે આ થેપલું છે ને તે એકદમ તેલ ભરાયા વગરનું અને રૂ જેવું એકદમ સોફ્ટ બને છે. અહીં બંને બાજુ શેકતા હવે થેપલું શેકાઈ ગયું છે તો આ થેપલાને આપણે ડીશમાં કાઢી લઈશું અને વણી અને તૈયાર કરેલું બીજું થેપલું છે ને તે શેકાવા માટે ઉમેરી દઈશું. હવે સાથે સાથે ત્રીજું થેપલું પણ વણી લઈશું અને આ થેપલાને શેકતું જવાનું છે. સવાર સવારમાં આ થેપલા હેલ્ધી પણ બને છે અને સ્વાદમાં પણ ટેસ્ટી એટલે આપણા ગુજરાતીઓને સૌથી વધારે પસંદગીનો નાસ્તો થેપલા ખવાય પણ જાય અને હેલ્થ પણ જળવાય. અહીં થેપલા બધા બની અને તૈયાર થઈ ગયા છે તો સવારના નાસ્તામાં ગરમા ગરમ ચા પીરસશું. સાથે ગરમા ગરમ વેજીટેબલ મસાલેદાર થેપલા પણ પીરસશું. તેની સાથે ગાંઠિયા હોય અને ગોળ કેરી અને છુંદાનું અથાણું હોય તો બીજું જોઈએ શું. પેટ ભરાઈ જાય અને આખો દિવસ કામ કરવાની શક્તિ પણ રહે. તો ફ્રેન્ડ્સ, તમને રવિવારના સવારના આ ટેસ્ટી મસાલેદાર અને હેલ્ધી નાસ્તાની રેસિપી કેવી લાગી? એકવાર જરૂરથી બનાવજો અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે રવિવારની સવારની શરૂઆત તમારી કેવી રહી. સાથે જ જો તમને આ નાસ્તાની રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. આ સાથે જ આ આખું વીક કિચન સિરીઝમાં આ જ રીતે નાસ્તાની રેસિપી આવી રહી છે તો કન્ટિન્યુઅસલી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. સાથે જ આ વિડીયો ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરી લેજો જેથી સોશિયલ મીડિયા પર પણ તમે આ રેસિપી જોઈ શકો. ફરી મળશું આવતીકાલના સવારના નાસ્તાની રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.